જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મારું નામ વિમલ ધામી. જે આપણે પાસે આવી છે કિંજલ દવેની 4 બંગડીવાળી ગાડી Q3. આમાં આપણે પ્રોબ્લેમની વાત કરીએ તો પ્રોબ્લેમ એવો છે કે ગાડી લાંબો સેલ ખેંચે છે અને પ્લસ ચાલુ નથી થતી. તો આપણે મિત્રોને ઇગ્નિશનમાં બતાવશું કેટલી એરર આવે છે. ત્યારબાદ આપણે આને કરીશું, આપણે સ્કેન કરીશું, માઇન્ડ રીડિંગ કરીશું. ત્યારબાદ આપણું પ્રોબ્લેમનું સોલ્યુશન લાવશું કે એક્ઝેક્ટ પ્રોબ્લેમ શું છે. ને જોઈ શકો છો મિત્રો, સેલ લાગે છે પણ ચાલુ નથી થતી, લાંબો સેલ ખેંચે છે. આનો પ્રોબ્લેમનું સોલ્યુશન લાવીએ, કરીએ રિપેર. મળીએ નવા વિડીયોમાં નવા અંદાજથી. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મેકેનિક.